नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 साइंस की अंदर अत्यार सुधीना लैक्चर की अंदर अपने पारिमाणिक विश्लेषण की रीत अलग अलग एक्जाम्पल शीखी गया छे, टेस्टो पण लई चूकेला छे। सारा विद्यार्थी टेस्ट की अंदर सारा मार्क्स पण गेन कर्या छे, टेस्ट नु सॉल्यूशन पण अपने करावी चूकेला छे। आज एक नवा टॉपिक की चर्चा करीए छे कि जेने बेसिकली अपने कंसिडर करीए छे लंबाई नु मापन। हवे विद्यार्थी मित्रों, अपने नानपणथी अलग अलग लंबाई माटे ना साधनों उपयोग करता आया छे। धारो के मारे 10 सेंटीमीटर नी एक लाइन दौरवी होय, रेखा दौरवी होय, तो साहेब हूँ मीटर पट्टी नी सॉरी माप पट्टी नी मदद थी हूँ एक 10 सेंटीमीटर लाइन मापी शकुं छूं। धारो के मारे 10⁻³ थी लेने अथवा तो 100 सेंटीमीटर अथवा तो 100 मीटर नी कंसिडर करूँ होय तो अपने मीटर पट्टी नो उपयोग करीए छे। एन थी पण नाना अंतर मापवू हो तो वर्नियर कैलिपर छे, माइक्रोमीटर स्क्रू गेज छे, वगैरह वगैरह साधनों अपने शू करीए छे, अभ्यास करीए छे। कोई भी नाना में नानू अंतर मापवू हो तो अपने अलग अलग मीटर पट्टी छे, माप पट्टी छे, अलग अलग साधनों शू करीए छे, उपयोग करीए छे। बट धारो के पृथ्वी थी लईने कोई ग्रह सुधीनुं अंतर मापवू हो तो अपने मीटर पट्टीनो उपयोग करवामां आवतो नथी, कोई अलग साधनों पण उपयोग करवामां आवतो नथी। एना माटे अलग एक रीतनो उपयोग करवामां आवे छे के जेने दृष्टि स्थान भेद रीतने उपयोग करवामां आवे छे। ओके विद्यार्थी मित्रों, शुरुआत करिए के सौथी प्रथम पहला आवे छे साहेब सादेमां सादी रीते मीटर पट्टी। मीटर पट्टी, मीटर पट्टीनी मददथी केटला अंतरो मापी शकाय, नानामां नानुं केटलुं के साहेब नानामां नानुं 10⁻³ मीटर એટલે કે એક અમે કન્સિડર કરીએ છીએ 10⁻³ મીટરથી લગભગ 10⁻² મીટર સુધીનો અંતરનો શું કરી શકાય છે, માપન કરી શકાય છે। તમારી સ્કેલ હોય ઘરે તો એ 30 સેન્ટીમીટરની બી હોય છે, 15 સેન્ટીમીટરની બી હોય છે, તો એની અંદર 1 સેન્ટીમીટર હોય ને તો આ 1 સેન્ટીમીટરની અંદર લગભગ 10 કાપા હોય છે કે જેની અંદર એક કાપો કન્સિડર કરવામાં આવે છે 1 mm જેટલો હોય છે। શું હોય છે 1 mm જેટલો, આ જે એક કાપો છે એ લગભગ 1 mm જેટલો કન્સિડર કરવામાં આવે છે। આ 1 સેન્ટીમીટર આ રીતે 2 સેન્ટીમીટર, 3 સેન્ટીમીટર, 4 સેન્ટીમીટર, 5 સેન્ટીમીટર, આમ 15 સેન્ટીમીટર ભેગા થઈને તમારી સ્કેલ બનતી હોય છે, માપપટ્ટી બનતી હોય છે, અને એને જ ડબલ કરવામાં આવે છે તો 30 સેન્ટીમીટરની એક માપપટ્ટી બનાવવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, એકવાર ઘણીવાર ક્વેશ્ચન પૂછી શકાય કે મીટર પટ્ટીની મદદથી કેટલા ક્રમની લંબાઈનું માપન કરી શકાય, તો મીટર પટ્ટીની મદદથી નાનામાં નાનું એટલે કે 1 mm 10⁻³ મીટર એટલે તમે જાણો છો 1 mm થી લઈને 10⁻² મીટર સુધી એટલે કે 100 મીટર સુધીનું અંતરનું તમે શું કરો છો, માપી શકો છો। કોઈ બી જગ્યાએ કોઈ ઘરની માપણી કરવી હોય તો તમે મીટર પટ્ટીનો ઉપયોગ કરવામાં આવે છે। તમારી નોટબુકની અંદર નાની લાઇન ડ્રો કરવી હોય તો એ વખતે મીટર પટ્ટીનો ઉપયોગ નહીં કરતા, આપણે સાદી રીતે સ્કેલનો કે જે 15 સેન્ટીમીટરની આવે છે તો એનો ઉપયોગ કરીએ છીએ સંખ્યા રેખાની અંદર વગેરે વગેરેની અંદર। એના પછી આવે છે કે સાહેબ ધારો કે મારે 10⁻³ મીટરથી પણ નાનું અંતર માપવું હોય તો હું શું કરી શકું, કે ધારો કે વિદ્યાર્થી મિત્રો મારે 10⁻³ મીટર કરતાં પણ નાનું અંતર માપવું છે તો એના માટે ઉપયોગ કરવામાં આવે છે વર્નિયર કેલિપર્સ। વિદ્યાર્થી મિત્રો, એક નવો શબ્દ છે તમારા માટે, વર્નિયર કેલિપર્સ, વર્નિયર કેલિપર્સ, વર્નિયર કેલિપર્સ। વર્નિયર કેલિપર્સની મદદથી 10⁻⁴ મીટરના ક્રમનો શું કરવામાં આવે છે, અંતર માપવામાં આવે છે। હું તમને અહીંયા એક એક્ઝામ્પલ કન્સિડર કરીએ છીએ, તમને એક લાઇવમાં બતાવીએ છીએ કે જેને વર્નિયર કેલિપર્સ કહેવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, આ છે વર્નિયર કેલિપર્સ। આ જે નાનામાં નાના સિમ્પલ રીતે ધારો કે કોઈ નાનો પાઇપનો ટુકડો હોય તો આ નાના પાઇપના ટકડાનો અંદરનો વ્યાસ કેટલો હોય છે, બહારનો વ્યાસ કેટલો હોય છે, તો કોની મદદથી, કે સાહેબ વર્નિયર કેલિપર્સની મદદથી, જેને વર્નિયર કેલિપર્સ, આ સાધનને વર્નિયર કેલિપર્સ કહેવામાં આવે છે। ઓકે, વર્નિયર કેલિપર્સની મદદથી 10⁻⁴ મીટર મતલબ કે 1 mm કરતાં પણ નાના અંતરો માપવા માટે કોનો ઉપયોગ થાય છે, વર્નિયર કેલિપર્સ। વિદ્યાર્થી મિત્રો, આ છે વર્નિયર કેલિપર્સ। આની મદદથી અતિ સૂક્ષ્મ અંતરો, ધારો કે 10⁻⁴ મીટરના ક્રમનું કોઈ અંતર હોય તો મારે કઈ રીતે માપવું, તો એ 10⁻⁴ મીટરનું વર્નિયર કેલિપર્સની, ધારો કે એક સિમ્પલ છે મારે આ ચોકની જાડાઈ માપવી છે, તો કેની મદદથી, કે ભાઈ આ રીતે આ ચોકની જાડાઈને આપણે આ રીતે માપી શકાય છે। અહીંયા આ રીતે બંનેની વચ્ચે તમે જ્યારે પણ સ્કૂલની અંદર આપણે પ્રેક્ટિકલ કરાવીશું ત્યારે આ રીતે કન્સિડર કરી શકાય છે કે ભાઈ ચોકની જાડાઈ કેટલી છે, તો એ આ સાધનની મદદથી, આ સાધનને કહે છે વર્નિયર કેલિપર્સ। વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, આ સાધનને કહે છે વર્નિયર કેલિપર્સ,
આ વર્નિયર કેલિપર્સની મદદથી આ ચોકની જાડાઈ કેટલી છે તમે માપી શકો છો. બરાબર છે? તમે આની ના તો મીટર પટ્ટી ઉપયોગ કરી શકો, ના તો માપ પટ્ટી ઉપયોગ કરી શકો. એના માટે એક સ્પેશિયલ સાધન વપરાય છે કે જેને બેઝિકલી આપણે વર્નિયર કેલિપર્સ કહે છે. વર્નિયર કેલિપર્સની મદદથી આ ચોકની જાડાઈ કેટલી છે અલગ અલગ નાને નાને અલગ બેઝિક અલગ નો માપિંગ કરી શકાય છે આની મદદથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, એના પછીની વાત કરીએ છીએ. ધારો કે મારે એનથી પણ નાનો એકમની વાત ચર્ચા કરવી છે, એનથી પણ નાના અંતર માપવા છે, તો હું શું કરીશ? આનથી પણ નાના અંતર માપવા માટે શું આવે છે? માઇક્રોમીટર, માઇક્રોમીટર સ્ક્રુગેજ. ઓકે, માઇક્રોમીટર સ્ક્રુગેજ આવે છે કે જેને 10-5 મીટરના ક્રમની અંતરનો ઉપયોગ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા પણ માઇક્રોમીટર સ્ક્રુગેજનો ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા સાધન આપણે સાથે હાજર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સાધનને બેઝિકલી કહીએ છીએ માઇક્રોમીટર સ્ક્રુગેજ. આ સ્ક્રુગેજની મદદથી કોઈ પણ પદાર્થ હોય તો એની જાડાઈ કેટલી છે, એનો વ્યાસ કેટલો છે વગેરે વગેરે તમે આની મદદથી માપી શકો છો. તમે જ્યારે પણ એક્ઝામ્પલ જ્યારે પ્રેક્ટિકલની અંદર આવશો ત્યારે આપણે અહીંયા અલગ અલગ એક્સપેરિમેન્ટ કરાવીએ છીએ. ઓકે, વર્નિયર કેલિપર્સ પરિણામે વિદ્યાર્થી મિત્રો, આ છે વર્નિયર કેલિપર્સ, આ છે માઇક્રોમીટર સ્ક્રુગેજ. આ માઇક્રોમીટર સ્ક્રુગેજની મદદથી લગભગ 10-5 મીટરના ક્રમની અંતરો માપી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ વાત કરીએ મીટર પટ્ટી, મીટર પટ્ટીની મદદથી 10-3 મીટરથી લગભગ 10-2 મીટર સુધીના અંતરોનું માપન કરી શકાય છે. વર્નિયર કેલિપર છે, વર્નિયર કેલિપર્સની મદદથી 10-4 મીટર કરતાં પણ નાના અંતરો માપી શકાય છે. ઓકે, માઇક્રોમીટર સ્ક્રુગેજ છે તો માઇક્રોમીટર સ્ક્રુગેજની મદદથી તમે એનથી પણ નાના અંતરો શું કરી શકો છો? માપી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણે વાત કરી સૂક્ષ્મમાં સૂક્ષ્મ નાના અંતરો માટે. આ જેટલા પણ સાધનો હતા એ બધા સાધનો કોના હતા કે ભાઈ નાના અંતરો માપવા માટે, નાના અંતરો માટે. ધારો કે મારે પૃથ્વીથી ચંદ્ર સુધીનું અંતર માપવું હોય, પૃથ્વીથી સૂર્ય વચ્ચેનું અંતર માપવું હોય, બે ગ્રહો વચ્ચેનું અંતર માપવું હોય, સૂર્યથી તારા વચ્ચેનું અંતર માપવું હોય, અથવા તો કોઈ ગ્રહથી તારા વચ્ચેનું અંતર માપવું હોય, તો એ કોની મદદથી માપી શકાય? વિદ્યાર્થી મિત્રો, એક બેઝિક છે કે જ્યારે પણ બે વિશાળ અંતરો હોય, એક જગ્યાથી બે ગ્રહો વચ્ચેનું અંતર માપવું હોય, તો એ અંતર ના તો વર્નિયર કેલિપર્સની મદદથી મપાશે, ના તો મીટર પટ્ટીની મદદથી મપાશે, ના તો કોઈ આપણે એવું સાધન છે કે જેની મદદથી આપણે એક પૃથ્વી પર છેડો પકડી રાખીએ અને એક પેલે ગ્રહ પર જાય, એવું ક્યારે પણ પોસિબલ થતું નથી. એના માટે એક નવી રીતનો ઉપયોગ થાય છે. એ રીતને બેઝિકલી આપણે કહીએ છીએ દ્રષ્ટિ સ્થાન ભેદની રીત. ઓકે વિદ્યાર્થી મિત્રો, આને અનુલક્ષીને ઘણીવાર એક્ઝામ્પલ પૂછી શકાય છે. ઓકે, તો ક્લિયર છે? તો આપણે હવે શરૂઆત કરીએ છીએ દ્રષ્ટિ સ્થાન ભેદની રીતનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, હવે વાત કરીએ, આ તો નાના અંતરની વાત કરી, હવે વાત કરીએ છીએ મોટા અંતરો માટે. દ્રષ્ટિ સ્થાન ભેદની રીત. ઓકે, દ્રષ્ટિ સ્થાન ભેદની રીત એ મોટા અંતરો માટે વપરાય છે. મોટા અંતરો માપવા માટે વપરાય છે. બરાબર છે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપશો કે દ્રષ્ટિ સ્થાન ભેદની રીતની અંદર કોનો કોનો મોટા અંતરો એટલે શું કે સાહેબ પાલનપુરથી અંબાજી, ના એવું નહીં. ઓકે, મોટા અંતરો એટલે કે શું કે સાહેબ પહેલાં તો વાત કરીએ કે બે ગ્રહો વચ્ચેનું અંતર, પછી વાત કરીએ બે અવકાશીય ઘટકો વચ્ચેનું અંતર, ગ્રહ અને તારા વચ્ચેનું અંતર વગેરે વગેરેની મદદથી આપણે દ્રષ્ટિસ્થાન ભેદની રીતનો ઉપયોગ કરી શકાય છે. હવે આપણે સમજીએ છીએ કે દ્રષ્ટિસ્થાન ભેદનો ઉપયોગ વાસ્તવમાં કઈ રીતે કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમજીએ છીએ કે ધારો કે એક ગ્રહ છે, ધારો કે એક સૂર્ય છે અને એક પૃથ્વી છે. ચલો, આ છે પૃથ્વી. શું છે? પૃથ્વી છે એક. ઓકે, આ પૃથ્વીની ઉપર બે સ્થાન છે, એક એ સ્થાન છે અને એક યુ સ્થાન છે. આ બે બિંદુઓ છે.
આ બે બિંદુઓથી હું એક અહીંયા એક ગ્રહનું શું કરું છું, દ્રષ્ટિ કરું છું, એક જોઉં છું, એક જ સ્થાન છે. સમજો, આ છે પૃથ્વી, આ છે કોઈ ગ્રહ. ચાલો અહીંયા ગ્રહ લખીએ છીએ. હવે સમજો વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી પરના બે બિંદુઓ છે, એક એ છે અને એક યુ સ્થાન છે. બે સ્થાન પરથી હું એક જ સમયે એક જ પ્રમાણે હું એક ગ્રહનું શું કરું છું ખબર છે, નિર્દેશન કરું છું, એટલે કે જોઉં છું ટેલિસ્કોપની મદદથી. ઓકે, અહીંયા ધ્યાન આપીશું કે સૌ પ્રથમ એક પૃથ્વી પરના બે બિંદુઓ છે, એક એ છે અને એક યુ છે. આ બે બિંદુઓ પર હું એક જ સમયે આ જ ગ્રહને એક જ ચોક્કસ બિંદુ આગળ, અહીંયા એસ બિંદુ આગળ હું શું કરું છું, એનું નિર્દેશન કરું છું. હવે આ જ બે બિંદુઓએ ગ્રહ સાથે બનાવેલ કોણ ધારો કે કેટલો છે, ખબર છે, થીટા જેટલો છે. કેટલો છે, થીટા જેટલો છે, બરાબર છે. પૃથ્વી અને આ ગ્રહ શું છે, આ પૃથ્વી અને એક ગ્રહ વચ્ચેનું અંતર ધારો કે શું છે, ખબર છે, કેપિટલ ડી જેટલું છે, કે જે મારે શોધવાનું છે, બરાબર છે. અને એ અને યુ વચ્ચેના બે બિંદુઓ કે જેને આપણે એઝ ઇટ ઇઝ બી કન્સિડર કરવામાં આવે છે, કે જેને બે બિંદુઓ વચ્ચેનું સ્થાન પણ કન્સિડર કરવામાં આવે છે, કે જેને બી વડે દર્શાવવામાં આવે છે. ઓકે, સૌ પ્રથમ ફરીથી એકવાર દ્રષ્ટિસ્થાન ભેદ રીત સમજાવીએ છું કે સૌ પ્રથમ દ્રષ્ટિસ્થાન ભેદની રીતનો ઉપયોગ કામ શા માટે થાય છે, કે સાહેબ બે અવકાશીય ઘટકો, બે ગ્રહો વચ્ચેનું અંતર, બે ગ્રહો વચ્ચેનું અંતર ના તો તમે મીટર પટ્ટીની મદદથી માપી શકો, ના તો કોઈ સાધનની મદદથી માપી શકો, એના માટે ઉપયોગ કરવામાં આવે છે દ્રષ્ટિસ્થાન ભેદની રીતનો ઉપયોગ કરવામાં આવે છે. એના માટે બે ગ્રહો છે, એક છે પૃથ્વી છે ને કોઈ ગ્રહ છે. ઓકે, અહીંયા આપણે પૃથ્વી લખી દઈએ છીએ. અમુકને કે સાહેબ એકના અંદર ગુજરાતી લખ્યું ને એકના અંદર ઇંગ્લિશ લખ્યું, આવું થાય. ચલો પૃથ્વી, ચલો પૃથ્વી અહીંયા ધ્યાન આપશું. ઓકે, આ પૃથ્વીથી કોઈ એક ગ્રહનું આપણે શું કરીએ છીએ, નિર્દેશન કરીએ છીએ. પૃથ્વી પરના બે બિંદુઓ છે, કે એ છે અને એક યુ છે. આ બે બિંદુઓથી ટેલિસ્કોપની મદદથી હું એક જ સમયે એક જ બિંદુ પાસે, એટલે કે એસ બિંદુ આગળ હું નિર્દેશન કરું છું, એટલે કે જોઉં છું. હવે આ બે બિંદુઓએ કોઈ ગ્રહ સાથે બનાવેલ કોણ કેટલો છે, કે સાહેબ થીટા જેટલો છે. આ બે ગ્રહો વચ્ચેનું અંતર કેટલું છે, કે સાહેબ ડી છે. અને બી શું છે, કે બે બિંદુઓ, બે વ્યાસાંત બિંદુઓ વચ્ચેનું શું છે, કે અંતર દર્શાવે છે. ઓકે, અહીંયા લખી દઈએ છીએ, ડી છે બે ગ્રહો વચ્ચેનું અંતર, થીટા છે આંતરા તો કોણ કે જે હંમેશા સમાન હશે, રેડિયનમાં હોવા જોઈએ. અને બી છે પૃથ્વી પરના બે બિંદુ વચ્ચેનું અંતર, બરાબર છે. અહીંયા ડી છે બે ગ્રહો વચ્ચેનું અંતર છે, જ્યાં થીટા કે જે આંતરા તો એક કોણ દર્શાવે છે, અને બી છે કે પૃથ્વી પરના બે બિંદુઓ વચ્ચેનું શું દર્શાવે છે, કે સાહેબ સ્થાન પરના વચ્ચેનું અંતર દર્શાવે છે. અત્યાર સુધી આપણે એક વસ્તુ ભણી ચૂકેલા છીએ કે સાહેબ ખૂણો બરાબર શું થાય, કે સાહેબ ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા. ઓકે, અહીંયા સમજ લઈએ કે ખૂણો બરાબર, ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા. હવે સમજો વિદ્યાર્થી મિત્રો, ખૂણો એટલે કેટલો થશે, થીટા થશે. હવે ખૂણો બરાબર ચાપ એટલે શું થશે, એ યુ. થીટા બરાબર શું થશે, ચાપ કેટલો મારો, ધારો કે અહીંયા છે તો આ ચાપ થશે, એ યુ શું થશે, ચાપ થશે એ યુ. અને બંને વચ્ચેનું અંતર ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા, ત્રિજ્યા એટલે બંને વચ્ચેનું અંતર, એટલે કે શું લખું છું, કેપિટલ ડી. એ યુ એટલે શું થશે, સાહેબ બંને વ્યાસાંત બિંદુઓ વચ્ચેનું અંતર, એટલે સ્મોલ બી થશે. ઓકે, ભાગ્યા શું થશે, કે સ્મોલ ડી. મારે શું શોધવું છે, કે સાહેબ મારે બે ગ્રહો વચ્ચેનું અંતર શોધવું છે. આ બે ગ્રહો વચ્ચેનું અંતર શોધવું હોય તો મારે થીટા બરાબર એઝ ઇટ ઇઝ બી ભાગ્યા થીટા, આ સૂત્રની મદદથી હું એઝ ઇટ ઇઝ કોઈ પણ બે અવકાશીય ઘટકો હોય, કોઈ પણ બે અવકાશીય પદાર્થો હોય, તો આ બે અવકાશીય પદાર્થો વચ્ચેનું અંતર આ સૂત્રની મદદથી હું શું કરી શકું છું, ફાઇન્ડ કરી શકું છું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ એક મહત્ત્વની થિયરી છે,
આ મહત્વની થિયરીની મદદથી નંબર ઓફ એક્ઝામ્પલ તમારે એક્ઝામમાં બી કન્સિડર કરી શકાય છે. નીટ જેરેબલી જેવી એક્ઝામમાં આવી શકે છે વિદ્યાર્થી મિત્રો. એના માટે બે ગ્રહો વચ્ચેનું અંતર, બે અવકાશીય ઘટકો વચ્ચેનું અંતર, આ બે ગ્રહો કે અવકાશીય ઘટકો વચ્ચેનું અંતર માપવા માટે દ્રષ્ટિસ્થાન ભેદનો ઉપયોગ થશે. આ દ્રષ્ટિસ્થાન ભેદની મદદથી ઉપયોગની અંદર બે ગ્રહો છે, એક છે પૃથ્વીને એક ગ્રહનું આપણે નિર્દેશન કરીએ છીએ. પૃથ્વી પરના બે વ્યાસાંતે આવેલા બે બિંદુઓ છે, એક એ છે અને એક યુ છે. આ યુ બિંદુ વચ્ચેનું અંતર કેટલું છે કે સાહેબ સ્મોલ બી કન્સિડર કરવામાં આવે છે. જ્યારે બે ગ્રહો વચ્ચેનું અંતર કેટલું છે કે સાહેબ બે ગ્રહો વચ્ચેનું અંતર કેટલું છે કે સાહેબ ડી જેટલું છે કે જે મારે શોધવાનું છે. વી ડોન્ટ નો ધ વોટ ડિસ્ટન્સ બિટવીન ધ ટુ પ્લેનેટ. ઓકે, બંને વચ્ચેનું અંતર મને ખ્યાલ નથી, તો હું શું કરીશ? બંને ગ્રહ વચ્ચેનું અંતર એટલે કેપિટલ ડી થશે. હવે એ જ પ્રમાણે બંને વચ્ચે આંતરાતો કોણ કેટલો છે કે સાહેબ થીટા છે. તો એઝ ઇટ ઇઝ અહીંયા થીટા મળશે. કે થીટા એટલે શું થશે કે સાહેબ ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા થશે. તો ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા, ખૂણો જેટલો કે આંતરાતો કોણ જેટલો છે કે ભાઈ થીટા જેટલો છે. ઓકે, ચાપ કેટલો કે અહીંયાથી હું જોઉં છું તો આ ચાપ થશે અને આ બંને વચ્ચેનું અંતર એટલે કે ત્રિજ્યા થશે. થીટા બરાબર બી બાય ડી. શું થશે? થીટા બરાબર બી બાય ડી. ધારો કે મારે ડી શોધવા છે, બંને વચ્ચેનું અંતર શોધવું છે. હું ડીને શું કરું છું? સૂત્રનો કર્તા બનાવું છું. ડી બરાબર શું થશે? બી ભાગ્યા થીટા. ઓકે, ચલો ક્લિયર 100%. અહીંયા આપણને મળતો નવું સૂત્ર કે જે આપણે યાદ રાખવાનું છે કે કોઈ પણ બે ગ્રહો વચ્ચેનું અંતર મારે શોધવું હોય તો આ બે ગ્રહો વચ્ચેનું અંતર હું કઈ રીતે શોધી શકું. આ બે ગ્રહો વચ્ચેનું અંતર એઝ ઇટ ઇઝ આપણે આપેલ સૂત્રની મદદથી શોધી શકાય છે. ઓકે, ચલો ક્લિયર 100%. થીટા ઇઝ ઇક્વલ ટુ બી બાય ડી. 100% ફાઇનલ. ઓકે, ચલો હવે એના પછી વાત કરીએ છીએ. ધારો કે કોઈ ગ્રહ હોય, આ ગ્રહનો કોણીય વ્યાસ અથવા તો તેના પરિમાણ શોધવા માટે અહીંયા ધ્યાન આપીશું. અહીંયા આ ફર્સ્ટ રીત છે, આ સેકન્ડ રીત છે. આ સેકન્ડ રીતની અંદર ગ્રહનું પરિમાણ શોધવા માટે હવે અહીંયા ધ્યાન આપશો કે કોઈ પણ ગ્રહનું પરિમાણ શોધવું હોય. પરિમાણ એટલે શું? કહે સાહેબ એની ત્રિજ્યા કેટલી હશે, એનો વ્યાસ કેટલો હશે, એના બે છેડાઓ વચ્ચેનું અંતર કેટલું હશે. ઓકે, એઝ ઇટ ઇઝ એ ગ્રહનું પરિમાણ થશે. હવે કોઈ પણ જગ્યાએ તમારે એ જ ગ્રહનું પરિમાણ શોધવું હોય તો તમે શું કરો છો? હવે સૌથી પ્રથમ એક પૃથ્વી છે. ઓકે, આ પૃથ્વી છે. હું પૃથ્વી પરનું એક બિંદુ લઉં છું. ધારો કે મારે પૃથ્વી પરનું એક બિંદુ લીધું મેં, કે જ્યાંથી હું એક ગ્રહનું શું કરું છું? નિર્દેશન કરું છું. ઓકે, ચલો અહીંયા એક ગ્રહ છે. આ ગ્રહના બે બિંદુઓ એક એ છે અને એક યુ છે. આ બે ગ્રહો વચ્ચેનું વ્યાસાંતે આવેલા બિંદુઓ વચ્ચેનું અંતર કેટલું છે ખબર છે? અહીંયા એઝ ઇટ ઇઝ સ્મોલ ડી કન્સિડર કરીએ છીએ. અહીંયા બી કન્સિડર કરતા નથી, અહીંયા શું કન્સિડર કરીએ છીએ? સ્મોલ ડી કન્સિડર કરીએ છીએ. તો એઝ ઇટ ઇઝ આ બે બિંદુઓથી કોઈ ગ્રહને અથવા તો કોઈ બિંદુ પાસે તમે શું કરો છો? નિર્દેશન કરો છો. આ નિર્દેશન સાથે બનાવેલ કોણ આ કેટલો થશે ખબર છે? આલ્ફા થશે. જ્યારે બંને વચ્ચેનું અંતર એટલે કેટલું થશે કે ભાઈ કેપિટલ ડી થશે. ઓકે, કોઈ પણ ગ્રહનું વ્યાસ હોય, ધારો કે એક સિમ્પલ છે, મને એક અહીંયાથી હું એક ટેલિસ્કોપ લઈને કોઈ ગ્રહને જોઉં છું. આ ગ્રહ પરના મને બે બિંદુઓ મળે છે, એ છે અને એક યુ છે. મને ધારો કે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું મને અંતર મળી ગયું છે. કોની મદદથી? કે આની મદદથી મને ડી મળશે. અહીંયા ટેલિસ્કોપની મદદથી તમે જે આંતરાતો કોણ છે, આ આંતરાતો કોણ મને થીટા અથવા તો એને કન્સિડર કરવામાં છે આલ્ફા કન્સિડર કરીએ છીએ. તો એઝ ઇટ ઇઝ અહીંયા આલ્ફા બરાબર શું થાય કે સાહેબ સૌથી પ્રથમ જૂની રીત અપનાવો. કઈ રીતે? અહીંયા કહી દઈએ ડી એટલે કે બે ગ્રહો વચ્ચેનું અંતર. અહીંયા લખી દઈએ, ગ્રહ કહીએ, બરાબર છે. એ યુ શું છે કે ભાઈ કોઈ પણ ગ્રહનું શું છે? બંને વ્યાસાંત આવેલા બિંદુઓ વચ્ચેનું અંતર છે, અથવા તો વ્યાસ બી કન્સિડર કરી શકીએ છીએ. કેપિટલ ડી શું છે કે બે ગ્રહો વચ્ચેનું અંતર. કેપિટલ ડી અહીંયા લખી દઈએ, બે ગ્રહો વચ્ચેનું અંતર કન્સિડર કરીએ છીએ. હવે એઝ ઇટ ઇઝ પૃથ્વી પરથી કોઈ ટેલિસ્કોપની મદદથી, ટેલિસ્કોપ ટેલી એટલે દૂર અને સ્કોપ એટલે જોવું,
तो कोई दूरनी वस्तु ने जोवा माटे टेलिस्कोपनो उपयोग थशे। जारे कोई नानी वस्तु होय, धारो एक सीम्पल छे भाई, डुंगळीना कोष छे, गालना कोष छे, ए बधी वस्तुओ क्यारे पण आपणे नरी आंखे जोई शकता नथी, तो एना माटे माइक्रोस्कोप। माइक्रो एटले नानामां नानू ने स्कोप एटले जो। तो बेसिकली आ वस्तुनो हमेशा कोई भी साइंटिफिक वस्तु होय तो एना नाम परथी तमने ख्याल आवी जोईए। टेली એટલે કે દૂર, સ્કોપ એટલે જો, ટેલિસ્કોપ એટલે શું કે દૂરની વસ્તુઓને જોવા માટે જે સાધન ઉપયોગ થાય તેને ટેલિસ્કોપ કહે છે। હવે વાત કરીએ માઇક્રોસ્કોપ। માઇક્રો એટલે નાનામાં નાની વસ્તુ, સ્કોપ એટલે જો। તો માઇક્રોસ્કોપ એટલે શું થશે કે માઇક્રોસ્કોપની અંદર નાનામાં નાની વસ્તુઓનું શું થાય છે, નિર્દેશન કરવામાં આવે છે। તો એઝ ઇટ ઇઝ અહીંયા વાત કરીએ છીએ કે ખૂણો બરાબર ચાપ ભાગ્યા શું થશે, ત્રિજ્યા થશે। અહીંયા ખૂણો કેટલો છે કે સાહેબ ખૂણો અહીંયા એઝ ઇટ ઇઝ આલ્ફા છે। ચાપ કેટલો છે કે અહીંયા ચાપ એઝ ઇટ ઇઝ ડી છે, ભાગ્યા શું થશે બંને વચ્ચેનું અંતર સ્મોલ ડી। બટ મારે અહીંયા શું શોધવાનું છે, મારે અહીંયા સ્મોલ ડી શોધવાના છે। તો બંને વચ્ચેનું અંતર સ્મોલ ડી બરાબર શું થશે, આલ્ફા ઇન્ટુ ડી થશે। ચલો ક્લિયર છે, તો સ્મોલ ડી બરાબર શું થશે, આલ્ફા ઇન્ટુ ડી થાય છે। ચલો અહીંયા એક ગ્રહનું પરિમાણ બી શોધાઈ જાય છે વિદ્યાર્થી મિત્રો, અને બે ગ્રહો વચ્ચેનું અંતર, સૌ પ્રથમ બે ગ્રહો વચ્ચેનું અંતર શોધીએ છીએ, ત્યારબાદ એ જ ગ્રહનું આપણે શું શોધીએ છીએ, પરિમાણ શોધીએ છીએ, બે વ્યાસાંત બિંદુઓ વચ્ચેનું અંતર શોધીએ છીએ કે ભાઈ ગ્રહ એક ગ્રહ છે, મંગળ છે, બુધ છે, શનિ છે વગેરેના બે બિંદુઓ વચ્ચેનું અંતર, એનો વ્યાસ કેટલો મળશે। તો કે આ બે રીતની મદદથી બે ગ્રહો વચ્ચેનું અંતર અથવા તો કોઈ ગ્રહનું પરિમાણ તમે મેળવી શકો છો। અહીંયા એક બિંદુ લઈ લઈએ કે એઝ ઓકે, ચલો ક્લિયર છે। એક દ્રષ્ટિસ્થાન ભેદની રીત છે અને એક ગ્રહનું પરિમાણ છે। દ્રષ્ટિસ્થાન ભેદની રીતની મદદથી અહીંયા થીટા ઇઝ ઇક્વલ ટુ બી બાય ડી, જ્યાં બે ગ્રહો વચ્ચેનું અંતર મારે શોધવું હોય તો ડી ઇઝ ઇક્વલ ટુ શું થશે, બી ભાગ્યા થીટા। આ જે થીટા એ હંમેશા રેડિયનમાં કન્સિડર કરવા, જો તમને ડિગ્રીમાં આપેલા હોય, મિનિટમાં આપેલા હોય, તો એને કમ્પલસરી તમે રેડિયનમાં કન્વર્ટ કરવાના રહેશે। ઓકે ચલો ક્લિયર છે। ચલો નેક્સ્ટ, એને જ અકોર્ડિંગ એક એક્ઝામ્પલ આપણે ગણીએ છીએ, પહેલી જ રીતને આધારિત એક એક્ઝામ્પલ છે। આ એક્ઝામ્પલની અંદર એમ કહે છે કે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર તમને આપેલું છે। ચલો અહીંયા કહે છે એક્ઝામ્પલ, આ એક્ઝામ્પલમાં સૌ પ્રથમ કહે છે કે પૃથ્વી અને સૂર્ય વચ્ચે, સોરી પૃથ્વી અને ચલો એક છે પૃથ્વી છે અને એક છે ચંદ્ર, આ છે અર્થ, ઓકે એ યુ, આ છે મૂન, અર્થ। અહીંયાથી આપણે એક જ સમયે એક જ સ્થાનેથી બે બિંદુઓ, એક બિંદુ મૂન પરનું એક બિંદુ છે અને આપણે નિર્દેશન કરીએ છીએ। એઝ ઇટ ઇઝ બંને ગ્રહ વચ્ચેનું અંતર એટલે ડી થશે, આ એયુ, આ એયુ બંને વચ્ચેનું અંતર કેટલું થશે કે બી થશે। તો એઝ ઇટ ઇઝ તમને અહીંયા જે જે આપેલું છે અહીંયા લખીએ છીએ એક્ઝામ્પલની અંદર, થીટા તમને આપેલા છે કે આંતરા તો કોણ તમને એટલો આપેલો છે કે ભાઈ એક ડિગ્રી અને 54 મિનિટ આપેલો છે। હવે જોજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા થોડું નવું ટ્વિસ્ટેડ આવે છે, અને બી એટલે કે ભાઈ પૃથ્વીના બે વ્યાસાંત બિંદુઓ વચ્ચેનું અંતર એ આપેલું છે તમને 1.276 ઇન્ટુ 10^7 મીટર જેટલું તમને આપેલું છે, બરાબર છે। અને બંને ગ્રહો વચ્ચેનું અંતર એટલે કેપિટલ ડી તમારે શું કરવાનું છે, શોધવાનું છે। ઓકે વિદ્યાર્થી મિત્રો, એઝ ઇટ ઇઝ આ જ સ્થિતિ છે બંનેની, અહીંયા કશું નવું નથી। બટ નવું શું છે કે આ જે થીટા આપેલા છે એ થીટા ડિગ્રીમાં પણ છે અને મિનિટમાં પણ છે, તો તમને આને કમ્પલસરી રેડિયનમાં કન્વર્ટ કરવા આવડવું જોઈએ। હવે અહીંયા સમજો, આપણને એક વસ્તુ ખ્યાલ છે કે 1 ડિગ્રી ઇઝ ઇક્વલ ટુ પાય બાય 180 રેડિયન। ચલો બધાને આટલે ક્લિયર છે, ઓકે ચલો આટલું ક્લિયર બધાને। એના પછી એક વસ્તુ યાદ હોવી જોઈએ, 1 ડિગ્રી, ચલો પહેલાં આ દાખલો પછી કરાવીએ, એટલે થોડું સિમ્પ્લિફિકેશન શીખી લો, ડિગ્રી ને રેડિયન ને મિનિટ ને બધું। ચલો 1 ડિગ્રી ઇઝ ઇક્વલ ટુ 60 મિનિટ। જો વિદ્યાર્થી મિત્રો, જ્યારે એક હોય ને, એક ડેશ હોય, તેને બેઝિકલી મિનિટ કન્સિડર કરવા, જો બે ડેશો હોય
तो एने एज इट इज कड़ा कड़ा कंसिडर करीए छीए। अने धारो के एक मिनिट होय तो एनी अंदर केटली सेकंड के साहेब 60 सेकंड होय तो 60 × 60 અને ડબલ એટલે કે સેકન્ડ કન્સિડર કરવામાં આવે છે તો 1 ડિગ્રી ઇઝ ઇક્વલ ટુ શું થશે 3600 સેકન્ડ થાય છે। ચલો પહેલાં આટલું સમજો કે 1 ડિગ્રી એટલે કે સાહેબ 60 મિનિટ થાય છે। એઝ ઇટ ઇઝ મિનિટની પછી સેકન્ડમાં ફેરવીએ છીએ તો 1 ડિગ્રીની અંદર 3600 સેકન્ડ થશે। હવે સમજો વિદ્યાર્થી મિત્રો, ધારો કે એક એક્ઝામ્પલ લઉં, મને 1 ડિગ્રી અને 20 કળા આપેલા હોય અને કહે કે ભાઈ આને રેડિયનમાં ફેરવો, શેમાં કન્વર્ટ કરો, રેડિયનમાં, તે કઈ રીતે થશે? તો સૌથી પ્રથમ વિદ્યાર્થી મિત્રો, 1 ડિગ્રી, 1 ડિગ્રી એટલે કેટલી મિનિટ કે સાહેબ 60 મિનિટ, 1 ડિગ્રી 20, ધ્યાન આપજો, 1 ડિગ્રી એટલે કેટલી મિનિટ સાહેબ 60 મિનિટ, પ્લસ આ પણ મિનિટમાં છે તો ચલો 20 મિનિટ। ચલો આટલું ક્લિયર, ટોટલ કેટલા થયા 60 ને 20, 80 મિનિટ થશે। હવે આ જ આ મિનિટ થઈ, હવે આ મિનિટને મારે રેડિયનમાં કન્વર્ટ કરવું છે તો હું કઈ રીતે કરીશ? હવે સમજો કઈ રીતે, ડાયરેક્ટ એક સૂત્ર આપી દઉં તમને, 1 ડિગ્રી પાય બાય 180 રેડિયન થશે। હવે 1 ડિગ્રી એટલે કેટલા કે સાહેબ 60 મિનિટ, ઇઝ ઇક્વલ ટુ પાય બાય 180 રેડિયન થશે। સમજો 1 ડિગ્રી એટલે પાય બાય 180 રેડિયન, ડિગ્રી એટલે કે 60 મિનિટ, 60 મિનિટ મારે જોઈએ છે એક જ મિનિટ, તો આ 60ને છેદમાં લઈ લો તો 1 મિનિટ ઇઝ ઇક્વલ ટુ પાય બાય 180 × 60, આ સમય ફેરવાઈ ગયા, રેડિયનમાં ફેરવાઈ ગયા। ચલો ક્લિયર, એકદમ સિમ્પલ છે, કશું જ નવું નથી અહીંયા વિદ્યાર્થી મિત્રો, શાંતિથી સમજો કે 1 ડિગ્રી એટલે કેટલા થશે કે 1 ડિગ્રી એટલે બેઝિકલી પાય બાય 180 રેડિયન થાય, આ તો તમને બેઝિકલી સમજી ચૂકેલા છો। હવે 1 ડિગ્રી એટલે કેટલા મિનિટ, 1 ડિગ્રી એટલે સાહેબ 60 મિનિટ થશે, પણ મારે જોઈએ છે એક જ મિનિટ, તો એઝ ઇટ ઇઝ 1 મિનિટની અંદર શું થશે કે 1 મિનિટ બરાબર પાય બાય 180 થશે, તો આ જ 60ને તમે ક્યાં લઈ જાઓ છો, છેદમાં લઈ જાઓ છો, તો એઝ ઇટ ઇઝ 1 મિનિટ ઇઝ ઇક્વલ ટુ પાય બાય 180 તો હતા જ, બટ આ ભાગાકારના ક્યાં આવી ગયા, સોરી ગુણાકારના ક્યાં આવી ગયા, પેલી બાદ કન્વર્ટ થશે એટલે છેદમાં જશે, તો 1 મિનિટ ઇઝ ઇક્વલ ટુ પાય બાય 180 × 60 રેડિયન થશે। ચાલો ક્લિયર, અત્યાર સુધી યાદ હોવું જ જોઈએ। ચલો એના પછી મારે એક સેકન્ડ શોધવું હોય તો ચલો 1 મિનિટ એટલે કેટલા સેકન્ડ થશે કે સાહેબ 1 મિનિટ એટલે કે 60 સેકન્ડ થશે, ઇઝ ઇક્વલ ટુ પાય બાય 180 × 60 રેડિયન થશે, તો આ જ 60ને છેદમાં લેજો તો 1 સેકન્ડ ઇઝ ઇક્વલ ટુ પાય બાય 180 × 60 આ છેદમાં થશે × 60 રેડિયન થશે। આ તમને શું મળ્યા, 1 સેકન્ડ મળ્યા, એક રેડિયનની વેલ્યુ મળે, એક મિનિટ સોરી 1 ડિગ્રીની વેલ્યુ મળે, એક મિનિટની વેલ્યુ મળે અને 1 સેકન્ડ અહીંયા લખી દઈએ, આ મિનિટ માટે છે, આ કોના માટે છે, સેકન્ડ માટે છે। ચલો ક્લિયર છે, 100% બરાબર છે। હવે ધારો કે મારે આ 80 મિનિટ આપેલા છે, હવે શું આપેલા છે, મિનિટ આપેલા છે, તો મિનિટ માટે શું સૂત્ર થશે, પાય બાય 180 × 60 આ થઈ ગયા તમારે રેડિયન, બરાબર। સમજો 100 ટ્રીકની અંદર યાદ રાખવું હોય તો મિનિટ હોય તો વધારાને 1 60 મૂકો, અને જો સેકન્ડ હોય તો વધારાને એના પછી 1 60 મૂકો, બરાબર છે। 1 મિનિટ હોય તો પાય બાય 180 તો દરેક જગ્યાએ હશે જ, પણ મિનિટ હોય ને તો ભાગ્યા 60, અને સેકન્ડ હોય તો ભાગ્યા 3600, બરાબર છે, પાય બાય 180 તો દરેક જગ્યાએ હશે, પણ સૌથી પ્રથમ તમારે શું કરવાનું કે જો તમારે 1 રેડિયન આપેલા હોય, સોરી 1 ડિગ્રી આપેલા હોય તો ઓનલી પાય બાય 180, 1 મિનિટ આપેલા હોય તો પાય બાય 180 તો ધીમે રીત જમણા હાથે મૂકી દેવાના, બટ વધારાને શું મૂકવાના કે 60 મૂકવાના, બરાબર છે। હવે ધારો કે 1 સેકન્ડ કન્સિડર કરેલા હોય તો શું, પાય બાય 180 તો ઓલરેડી દરેક જગ્યાએ હોવાના જ, પણ છેદમાં શું થઈ જશે, 3600 થઈ જશે, 60 × 60 એટલે 3600 રેડિયન થઈ જશે। આની મદદથી તમે મિનિટનું શેમાં કન્વર્ટ કરી શકો છો રેડિયનમાં, સેકન્ડનું શેમાં કન્વર્ટ કરી શકો છો રેડિયનમાં, ડિગ્રીનું શેમાં કન્વર્ટ કરી શકો છો રેડિયનમાં, અને બેઝિકલી આ જ બેઝિકલી આ બધી રીતો તમને ઉપયોગી થાય છે એક્ઝામ્પલ સોલ્વ કરવાની અંદર, અને બસ ખાલી આનું સિમ્પ્લિફિકેશન આપવાનું છે, બીજું કશું છે નહીં, કેલ્સીની મદદથી તમારા ગણયંત્રની મદદથી, બરાબર છે। તો બેઝિકલી વિદ્યાર્થી મિત્રો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, પ્લીઝ નોટ ડાઉન ઇન યોર બુક, બરાબર છે, આ ખૂબ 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 મહત્ત્વનું છે।
चलो क्लियर है, नेक्स्ट सवाल पाको। चलो चलो एक बार फरी थी रिविजन कराशो। के धारो के तमने डायरेक्ट करव हो तो डायरेक्ट कई रीते, 1 डिग्री तो डायरेक्ट शॉर्ट नी अंदर लखो पाई बाय 180। हम बात करिए 1 मिनिट, मिनिट ले डेश हाँ मिनिट है ने, तो पहला तो आज लखवा पाई बाय 180 तो लखशो इंटू वधारा में शू आ 60 आ। बीजू 1 सेकंड, 1 सेकंड है तो वधारा पाछ 60 लखो पाई बाय 180, अथवा तो जो मिनिट हो तो 60 के लखवाना ने, सेकंड हो तो 36 लखवाना बराबर है। आ मिनिट सॉरी अँ लखीए आ मिनिट आ शू सेकंड अँ शू 1 डिग्री थे। चलो क्लियर है, आ वस्तु खूब याद रखे विद्यार्थी मित्रों, 1 मिनिट हो तो पाई बाय 180 तो आवशे पण 60 भाग्या में आवशे, सेकंड हो तो पाई बाय 180 तो आवशे पण वधारामां शुं आवशे भाग्या 3600 आवशे। चलो क्लियर 100% फाइनल ओके। चलो नेक्स्ट एक्जाम्पल हवे सॉल्यूशन चालू करीए छे। चलो एक्जाम्पल नी वात करीए छे, चलो पिंटो ए ध्यान बेसो। चलो एक्जाम्पल कहे छे के आ एक्जाम्पल नी अंदर एक्जाम्पल एक चंद्र है ने चंद्र थी आप पृथ्वी निर्देशन करे, सॉरी पृथ्वी थी चंद्र निर्देशन करे, चंद्र पर कौन जावा काटू से चंद्र पर जाओ। चलो आ पृथ्वी, आ चंद्र ओके, पृथ्वी पर ना बे बिंदुओ है, एक ए है एक यू है, आ बन्ने बिंदुओं थी एक ज समय आपणे चंद्रनु निर्देशन करीए छीए, बनतो कोण एटले के थीटा थशे, आ बन्ने वच्चेनुं अंतर एटले के डी थशे ने आ बे व्यासांत बन्ने वच्चेनुं एटले के शुं थशे बी थशे। अहींया तमने शुं आपेलुं छे के थीटा आंतरा तो कोण आपेलो छे केटलो छे, के साहेब 1 डिग्री अने 54 मिनिट आपेलो छे, अने आ बे व्यासांत बिंदु वच्चेनुं अंतर आपेलुं छे 1.276 × 10⁷ मीटर आपेलुं छे, अने मारे बन्ने ग्रहों वच्चेनुं अंतर एटले के डी शोधवाना छे। अहींया सॉल्यूशन आपणे कंसिडर करीए छीए, चलो बन्ने वच्चे 1.276 × 10⁷ मीटर एटलू मने आपेलू छे ओके। चलो सौथी प्रथम तो आ थीटा छे, आ थीटा नु तमे रेडियन में कन्वर्ट करशो ओके। सौ प्रथम थीटा बराबर शू थशे, चलो सॉल्यूशन कंसिडर करीए छे, थीटा बराबर 1 डिग्री अने 54 मिनिट थया, छेल्ले पाछळ जे डिजिट होय एना अंदर कन्वर्ट करूँ, धारो कि एक डिजिट है तो मिनिट थशे, तो मारे डिग्री नुसामां कन्वर्ट करूँ मिनिट में, एक डिग्री एटले केटला मिनिट, के साहेब 1 डिग्री एटले के 60 मिनिट, अहींया लखी दिए साइड में 1 डिग्री = 60 मिनिट। चलो आनी जग्या 60 + आ शू छे 54 मिनिट छे, 6 × 5 = 11 एटले के 114 मिनिट थशे। હવે શું છે સમજો, શું છે મિનિટ છે, મિનિટનું સમા કન્વર્ટ કરવાનું છે રેડિયનની અંદર, હવે તમને જ્યારે પણ હાલ જ આગળ ભણાયું કે 114 × શું છે મિનિટ છે તો સાહેબ વધારાના 60 આવશે એટલે કે પાઈ બાય 180 × 60 આ સમા કન્વર્ટ થશે રેડિયનમાં કન્વર્ટ થશે, પરિણામે થીટા તમને અહીંયા એઝ ઇટ ઇઝ આ થીટાની વેલ્યુ તમને કેટલી મળે છે, બધાનું સિમ્પ્લિફિકેશન આપો છો તો તમને એઝ ઇટ ઇઝ 3.32 × 10⁻²⁺ રેડિયન મળે છે, અને સમય નંબર 1 આપો બરાબર છે, અને તમે સિમ્પ્લિફિકેશન ઓનલી કેલ્સિયમની અંદર પાઈની કિંમત 3.14 મૂકશો ગુણ્યા 114 / 160 / 60 કરશો, 180 / 60 કરશો એટલે તમને બેઝિકલી થીટાની મૂલ્ય મળે છે ઓકે। બેઝિકલી સૂત્ર મારા જોડે છે, થીટા ઇઝ ઇક્વલ ટુ બી બાય ડી, મારે અહીંયા ડી શોધવા છે તો ડી બરાબર શું થશે બી ભાગ્યા થીટા થશે, મને અહીંયા બીની કિંમત મને ખ્યાલ છે તો એઝ ઇટ ઇઝ ડી બરાબર બીની કિંમત કેટલી છે કે સાહેબ 1.276 × 10⁷ ભાગ્યા શું આવશે કે થીટા, થીટા કેટલા છે કે સાહેબ 3.14
32 ગુણ્યા 10 માઇનસ 2 થાય છે. અને એઝ ઇટ ઇઝ બધાનું તમે શું આપો છો, સોલ્યુશન આપો છો, તો તમને એની કિંમત 3.84, d ઇઝ ઇક્વલ ટુ 3.84 × 10⁸ મીટર થાય છે. મતલબ કે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર તમને કેટલું મળે છે, 3.84 × 10⁸ મીટર થાય છે. આ અંતર લગભગ લાઇટ યરમાં એટલે કે પ્રકાશ વર્ષની અંદર પણ બે ગ્રહો વચ્ચેનું અંતર મોટાભાગે અવકાશીય ઘટકો વચ્ચેનું અંતર મોટાભાગે શાની અંદર કન્સિડર કરવામાં આવે છે કે મોટાભાગે પ્રકાશ વર્ષની અંદર કન્સિડર કરવામાં આવે છે. તો ડી ઇઝ ઇક્વલ ટુ 3.84 × 10⁸ મીટર. મતલબ કે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર તમને કેટલું મળે છે કે સાહેબ એઝ ઇટ ઇઝ 3.84 × 10⁸ મીટર. કશું નથી, અહીંયા થીટા આપેલા છે તમને, એ થીટાનું મેં રેડિયનમાં કન્વર્ટ કર્યું છે. પરિણામે ખાલી સૂત્ર લખ્યું, થીટા ઇઝ ઇક્વલ ટુ બી બાય ડી. મારે ડી શોધવા છે તો ડીને સામે લઈ ગયા, થીટાને ક્યાં લઈ ગયા, છેદમાં લઈ ગયા, અને પરિણામે ખાલી કિંમત મૂકીને સાદરૂપ આપેલું છે. ચલો ક્લિયર છે 100%. ચલો એક એક્ઝામ્પલ હોમવર્કની અંદર કન્સિડર કરો. ચલો મારે કમ્પલસરી ફરજિયાત જેટલા પણ વિદ્યાર્થીઓ ધોરણ 11 સાયન્સની અંદર જોડાયેલા છે આ બધા જ વિદ્યાર્થીઓ મારે આ એક્ઝામ્પલ કમ્પલસરી ગણાયેલો હોવો જોઈએ વિથિન અ વર્કિંગ 2 ડેઝની અંદર. બરાબર છે, જેટલા પણ વિદ્યાર્થીઓ આ વિડીયો જોયો છે આ 2 દિવસની અંદર મારે આ એક્ઝામ્પલનું સોલ્યુશન કમ્પલસરી જોઈશે. બરાબર છે, મને મોકલી આપવું. ઓકે, અહીંયા આંતરા તો કોણ 1 ડિગ્રી અને 30 મિનિટ છે. અહીંયા વ્યાસાંત આવેલા બે બિંદુ વચ્ચેનું અંતર એ 7 ઇટીસ છે, 1.276 × 10⁷ મીટર છે. અને મને બે ગ્રહો વચ્ચેનું અંતર એટલે કે ડી શોધવાનું છે. બરાબર છે, અહીંયા બે આખી રકમ નથી લખતો કે બે ગ્રહો વચ્ચે કે વ્યાસાંતે આંતરેલો કોણ થીટા બરાબર 1.30 ડિગ્રી છે, ત્યારે બે વ્યાસાંતે આવેલા બે બિંદુ વચ્ચેનું અંતર 1.276 × 10⁷ મીટર છે. તો બે ગ્રહો વચ્ચેનું અંતર શોધો. મેં અહીંયા શોર્ટની અંદર લખ્યું છે, તમારે એઝ ઇટ ઇઝ આ જ રીતની મદદથી મને આ શોધી આપવાનું છે. બરાબર છે, નેક્સ્ટ લેક્ચરની અંદર નવા એક્ઝામ્પલ સાથે કન્સિડર કરીશું. ત્યાં સુધી આ જે લેક્ચર છે અને કમ્પલસરી અતિ મહત્ત્વનું લેક્ચર છે, એની અંદર કમ્પલસરી જે પણ વસ્તુ શીખવાડી છે કન્સિડર કરો, ધ્યાન આપો. ના આવડે તો જે તે વિષય શિક્ષકનો સંપર્ક કરો. ઓકે, થેન્ક યુ.